મારી વિશ્વાસીની વશવાસીનો એકો બને મારા દાદા જુટિયાની દેવી બાબા નિરાધાર નો યાદાર એકલ બાળો બનાવે જગતમાં કહેવાનું કે કાશી જાવ નહીં, કેદાર જાવ નહીં, હરિદ્વાર જાવ નહીં, બદ્રીનાથની જાત્રા કરું, ચાર ધામની જાત્રા કરું નહીં, કારણ કે મારા આશા તીરથ તો મારી કુળની દેવી છે અને કદાચ એના દર્શન કરું ને તો મારા પેટના પાપ ધોવાય, એની મસેલીના, એના સદરવાના, એની શરીર ઢાંકણીના, એની જગ્યાના, એના ભુવાના દર્શન કરું ને તો મારા પેટના પાપ ધોવાય બાપ. તમે દિલિયા ખારલી રજુ લાગી ગાડીનો પાટો વટી આ જગલની માલપા બોલતો પાવો બનાવું બીસ નહીં મારા જુટિયાની આ જગ્યામાં 52 વીઘાનો બગીચો બનાવું રાજ્યની દેવી બીસ નહીં બોલતો પાવો બનાવ મારા જુટિયાની. એકલના ભાગલે એકલના પેલે આવે ઈ મારા દાદા જુઠાએ જેદી આ જગ્યામાં 2.5 નું મંડાણ માંડ્યું છે ને તારે એકલ નિરાધાર કોઈનો પાળો હાથ નથી બાપ. તેદી ગરીબ નાતું અને તેદી મારા દાદા રાજ્યની દેવી આવીને ઉભી રહી છે કે હે મારા જુઠિયા વિશે એકદી આ જગ્યામાં 2.5 નું મંડાણ માંડવા આ ખીચડી અમર ન કરું ને તેથી મને રાજ્યની દેવી એ તારા જુઠિયાના ભાગ લઈ આવી ન આવી કહેવાય બાપ. મારા દાદા વહ્યાઈ મને જુઠિયાની દીવીને બાપા દીવી એક દી તારી ગરીબાઈ તારા કાશી ધામ ને હૈયામાં ઉયા મને જુઠિયાની દીવીને હૈયામાં ઉયા બાપા એ મારા
વહત્યા એક દી તારી મને માયા લાગી સુઠિયા કોણે એક દી તારી મને માયા લાગી છે બાપ એક દી તને વહત્યા ને મારે અમર પાવો દેવો બાપ તેથી મારા દાદા વૈદ્યા એમ કે છે માડી તારો અમર પાવલો પણ એક દી તાંબા પિત્તળના પતરે લેખ લગનારી રી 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 હવા યાદ બને હવા પી તાંબા પિત્તળને કંકુના લેખ લગનારી રી કેદી વાર્તા માંડી જઈ વાર્તા માંડી જઈ દગાવડી વાર્તા માંડી જઈ શને શને એ મારા વહત્યા બીસ નહીં એક દી અમર પાવો આપો હવા અને તાંબા પિત્તળના અગિશર માંડી મારા વહત્યા પડે હું જુઠિયાની દેવી કરતી પાછી પડું તેથી મને ડગાવડી રાજ્યાની દેવીને મને જુઠિયાની દેવીને તસ્કાર દેજે બાપા આ તો દેવીની વાતો આ તો દેવીના કાયદા જવડે મારી વહત્યાની વસ્તી મારો હયાનો હાર બને મારી દગાવડી સવદડી વ્યાસરી મારી હગતડીનો હયાનો હાર કહેવાય બાપારી મારી વસ્તીને સો ઘડીઓ દેવી મેલો હું જુઠિયા વહત્યા તેરી દાદા ખલાલા કાશીદારી ઈ મારા દાદા કલાલા કાશીદાની ભક્તિની માયા મેલી દર્શન નહીં ઓર તો મેલી દર્શન નહીં સોગડિયું શેટામાં પાડી દેશે ને મારા બાપ જેવી દોગડી બસતી શેટામાં પાડી દેશે ને મારા દાદા વહ્યા ત્યાજ દેવી મારા દાદા વિઠ્ઠલની અરે મારા દાદા જમાની દીદી મારા દાદા જમાની ભક્તિ આવી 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 મારા દાદા વિઠ્ઠલ મારા દાદા જમા મારા દાદા
ભક્તિની જેવી માયા લાગે જેવી માયા લાગે જોને જોને મરી વહત્યાની વસતી ઓર તો ડૂબે મરી વસતી મારા દાદા વિઠ્ઠલ ને આ જગ્યામાં બાળો બનાવે અમર બુઆ પણ આપે આ જગ્યામાં ઈ મારા દાદા જમાને શરીરનો વ્યવહાર શરીર કહેતા પછી વેલી પટિયાર પણ મારા દાદા જમાનો સુપ્રત ઈ માં દાદાને વાણિયા વ્યવહાર સુપ્રત કરે આ જગ્યામાં મરો વૈશ્યાળા અહુડાનો ધણી રી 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 એક દી આજ ગ્યામાં મારા બાપ વિઠ્ઠલનું વૈશ્યાળું અહુડું પડ્યું રી એક વૈશ્યાળું અહુડું પડ્યું સમંદરનો હિસાબ વહત્યાની દેવી જુઠિયાની દેવી આપતી પાછી પડું તો મારા નામનો સાડીઓ બાંધજો રીરી એ એકથી આજ ગામમાં મારા દાદા વિઠ્ઠલનું ઓશિયાળું આમરું પડ્યું બાપ પણ વહત્યાની દેવી હું જુઠિયાની દેવી એક ઓશિયાળા આહુડાનો જો સમંદર જેવો હિસાબનો આપું ને તેની મને વહત્યાની દેવી મને જુઠિયાની દેવી મને દગાવીને ખાધે ખોટ લાગી જાય મારી વસ્તુ વારતા માંડી લઈ લે મારા બનિયા રે મારી વહત્યાની દેવીના નામની વાત મારી વિઠ્ઠલની દેવીના નામની વાત લઈ લે સરી ઢાંકણીનો વ્યવહાર યાદ જામાં સુપ્રત કરે રીરી લઈ લે મારા બનિયા લઈ લે મારા મફલા રીરી એક યાદ જામાં આપે બાળો બનાવું વહી ત્યાં જાય તેરી પરિણામ વિઠ્ઠલ દાદાના દીકરા કહેવાય છે બના બુઆ પાસે વાર્તા માંડી કે હે મારા બનિયા લઈ લે મારી વહત્યા જુઠિયાની દેવીના નામનો વાવકો લઈ લે બા ઈ બના બુઆને અમર બુઆ પણ સુપ્રત કરે આ જગ્યામાં જમા દાદાના દીકરા મફા બુઆ અને પડિયાર પણ શરીર ઢાંકણનો વ્યવહાર હિમા દાદા એમના દીકરા પ્રકાશભાઈ જેને વાણિયા વ્યવહાર સુપ્રત કરે જગ્યામાં મારા દાદા શિવાની વસતી હા હાલો ને મારી શિમલાની વસ્તી એક દી આ જગ્યામાં મારી અધૂરી વાર્તા પૂરી કરો તેથી દશરથ બુઆ પાએ આવીને વાર્તા માંડી લા મારા દશરથિયા મારી 4 જણની દેવીના નામનો બાવટો એક દી આ જગ્યામાં માંડીને બીજો હિસાબ માંડવા ઈ શિવા દાદાના દીકરા
ધોળા દાદા ઈ ધોળા દાદાના દીકરા દશરથ હુઆ એની પાસે આવીને વાર્તા માંડી કે હે મારા દશરથિયા એથી આજ ક્યામાં મારી અધૂરી વાર્તા છે મારો અધૂરો સુર છે બાપ અધૂરી વાર્તા સંભાળ તેથી આમ કહેવાય છે મારી ચાર ઉજળની દેવીના નામનો આજ ક્યામાં વાવતો સરાયો જો ગાડીનો વ્યવહાર ગાડીનો વ્યવહાર લૈલા મારા મફલા યગદી આજ ક્યામાં મારો ગાડીનો વ્યવહાર તને સુપ્રત કરું ઈ ગોવિંદ દાદાના દીકરા એમ કહેવાય છે મફા ભાઈ એમને ગાહડીનો વ્યવહાર આજ્ઞામાં સુપ્રત કરી 5 મોતીની જેવી માળા બનાવી હોય બાપ આજ્ઞામાં 5 નો એક સુરકારી અને ઈ મારા દાદા વહત્યા જુઠિયાની દેવી 5 મોતીની માળાનો ગજરો ગુથેરી એક માળાના મોતી બની મારી વસ્તી મારી સામે સુરતા રાખો દીદી આજ ક્યામાં કાશી બનારસ જેવું ધામ બનાવું બોલતો પાવો બનાવું મારી વસ્તી વિશો નહીં મારી વસ્તી આજ ક્યામાં બોલતો પાવો બનાવું દયાળુ રાજા મારો દયાળુ રાજા મટીશ નહીં મારો દયાનો સાગર મટીશ નહીં બાપા જમ વનરાયો નિરળયામી વનરામા સજનનો છોડવો વનરાયો ઘણી રળિયામણી પણ વનરાની અંદર કદાચ સજણનો છોડવો ન હોય ને બાપ તો ઈ વનરા નખાય કહેવાય બાપ નદીઓ ઘણી રળિયામણી હોય બાપ પણ નદીમાં નીર ન હોય ને તો એ નદી શું કામની હોય બાપ મારા વાલમાં મારા વાલમાં ના વાલે કા મટીશ નહીં મારા બાપ જુઠિયા વહત્યાની મારો વહેવી વેળાનો સંગાતી વહેવી વેળા જોઈ વેગળી દાસ નહીં વેગળી દાસ તને વહત્યાની વસતી તને હૈયામાં આવી લાગી મારા બાપ વહત્યા જુઠિયાની દેવી તને એકલ વસ્તી તને આવી લાગી મારા બાપની રેઠાની દર્શન દેવી
સિવાય કોણ બનશે આ નિરાધાર વસતીનો આધાર તારી સિવાય કોણ લેશે આ નિરાધાર વસતીની સંભાળ મારી ભલે ધન કુટે ભલે માયા કુટે ભલે આખી જગત રૂઠી જાય કીધું છે ને કે ભલે ધન કુટે ભલે માયા કુટે ભલે આખી જગત રૂઠી જાય પણ મારા બાપ સુધિયા વહત્યાની દેવી એ મારો કળનો દીવો મારા બાપ રાજ્યની દેવી જગાવડી મારી કળની દેવી તું રૂઠીશ ને બાપ હાથમાં ખાનુડી શરીર બકરિયા સદરવાના ભાથા ભીડી બકરિયા સદરવાના ભાથા ભીડી માજમ રાતે ગરીબ વસ્તીનો ગાંડી ગેલી નો આવડી વસ્તીનો ગણુકો ખાવા આપી બેટી મોટી ગણુકો ખાઈ ઉડાનો શાપ દીધી પાછી પડી છે ને હે મારી વસ્તી દિશો ને મારી વહત્યા મારી સુખિયાની વસ્તી દિશો ને એકી આજ ક્યામાં ગાંડી ગેલી નો આવડી વસ્તીનો એમ કહેવાય છે મુઠ્ઠી ગણુકો ખાવા આપતી બની મુઠ્ઠી ગણુકો ખાઈ અને આ જગ્યામાં મૂળાનો હિસાબ ન દઉં ને તેથી મને વહત્યાની દેવી મને સુઠિયાની દેવીને કોણ ઓળખે મારી વાત એકથી આ જગ્યામાં એક કણ ખાઈ અને સસ્તર કણનો હિસાબ મારી વહત્યાની દેવી મારી સુઠિયાની દેવી પાસે છે બાપ વિશો ને મારો રાખનો રાજા મારો રાખનો રાજા મટી છે નહીં મારો નાથના દિલેથી ખીશ નહીં તારા ધર્મનો ધજાગરો એક દિયા ખરાની જગ્યામાં સડાયો આ ખીજડીની જગ્યામાં સડાયો સોગડીઓ નથી શેતામાં પાડી છે તારા સજણ ના છાયામાંથી આ વસતીને વેગળી કરી છે હે માડી આ તો નો આવડી વસ્તી કહેવાય બાપ વહત્યાની આવડી નો આવડી વસ્તીનો મોટી ગણુકો ખાય દેહ પરદેની ધરતીમાં બે ડગલા વહત્યાની વસ્તીથી આગળ રહેશે બાપ કારણ કે દેહ પરદેની ધરતીમાં કોણ તારો જબરો આશરો જાણી કદાચ નાના નાના બસડાના પેટ ભરવા દેહ પરદેની ધરતીમાં જાતા હશે માડી તારો આશરો જાણી માડી તો બે ડગલા એમનાથી આગળ રહેશે માડી અને કદાચ દેહ પરદેની ધરતીમાં કદાચ તારી વસ્તી હમારે તો પલ પલ એનો જવાબ